નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેબી સરગવા, બેબી સેજન, બેબી ડ્રમસ્ટિકનું શાક. આ શાક બનાવવા માટે સરગવા કે સેજનની કેવી શીંગો જોઈએ, શાક કેવી રીતે બનાવવું એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો તમે અમારો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. મિત્રો, બેબી સરગવાનું શાક બનાવવા માટે આ પ્રકારની નાની અને નરમ કૂણી બેબી સરગવા, બેબી સેજનની શીંગો આપણે લીધી છે. આ શીંગો તમે આ રીતે ચેક કરી વાળશો કે બેન્ડ કરશો તો આસાનીથી તૂટી જશે, મતલબ કે શાકમાં રેસા નહીં આવે. તો આપણે આ રીતે નાના નાના માપના ટુકડા કરી લઈશું. તો મિત્રો, ઉનાળાની સિઝન શરૂ થઈ ગઈ છે અને અત્યારે માર્કેટમાં બેબી સરગવો સરળ રીતે મળી રહેતો હોય છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં 250 ગ્રામ જેટલો બેબી સરગવો લીધો છે, 1 નંગ ટામેટું લીધું છે, 3 નંગ ડુંગળી લીધી છે, જેમાં 2 નંગ ડુંગળીને મેં ઝીણી સમારીને લીધી છે અને 1 નંગ ડુંગળીને મેં સ્લાઈસ કરીને લીધી છે. 2 નંગ મેં લાલ મરચાં લીધા છે સૂકા, 2 નંગ લીલા મરચાં લીધા છે જેને મેં ઝીણા કટ કરીને લીધા છે, થોડી લસણની પેસ્ટ લીધી છે અને થોડી આદુની પેસ્ટ લીધી છે અને ટોમેટો કેચઅપ જે આપણે 2 ચમચી યુઝ કરીશું. ટોમેટો કેચઅપ ના હોય તો તમે નાના 2 ટામેટાની પ્યોરી પણ લઈ શકો છો. આ ટોમેટો કેચઅપ મેં ઘરે બનાવેલો છે. જો તમને આની રેસીપી વિડીયો જોઈતો હોય તો મારી ચેનલમાં મળી રહેશે. આટલી સામગ્રી આપણે બેબી સરગવો, બેબી સેજનના શાક બનાવવામાં જોઈશે. તો બેબી સરગવો, બેબી સેજનનું શાક બનાવવાનું શરૂ કરીએ. જેના માટે મેં એક પેન લીધી છે, જેમાં આપણે 2 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલને ગરમ થવા દઈશું. પછી એમાં જીરું એડ કરીશું. જીરું એડ કર્યા પછી એમાં 2 નંગ લાલ સૂકા મરચાં એડ કરીશું. આ બંનેને 10 સેકન્ડ માટે તેલમાં તળી લઈશું. પછી આપણે એમાં ડુંગળી એડ કરીશું. મરચાં સરસ તેલમાં તળાઈ ગયા છે. તો હવે આપણે ડુંગળી એડ કરીશું. બંને ડુંગળી જે આપણે ઝીણી સમારીને લીધી હતી અને સ્લાઈસ કરીને લીધી હતી એ બંને એડ કરી દઈશું. આશરે 5-1 મિનિટ સુધી, જ્યાં સુધી ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની ના થઈ જાય ત્યાં સુધી એને તેલમાં ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીશું. આશરે 5-1 મિનિટ થાય પછી આપણે એમાં લીલા મરચાં એડ કરીશું. લીલા મરચાં તમે તમારી સ્વાદ મુજબ તીખા કે મોળા લઈ શકો છો. હવે એમાં લસણની પેસ્ટ એડ કરીશું અને આદુની પેસ્ટ એડ કરીશું. ને મિક્સ કરી લઈશું. એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેલમાં ચડવા દઈશું. હવે આપણે આમાં 1 ટેબલસ્પૂન જેટલી હળદર એડ કરીશું. ધાણા જીરું એડ કરીશું. લાલ મરચું એડ કરીશું. 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું અને આશરે 1-8 મિનિટ સુધી આને ચડવા દઈશું. હવે આપણે સ્લાઈસ કરેલા ટામેટાં એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું.
મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એકાદ મિનિટ સુધી એને ચડવા દઈશું. એકાદ મિનિટ જેટલું હલાયા પછી મિશ્રણ આ રીતેનું થઈ જશે. એનું ટેક્સચર આ રીતેનું આવી જાય પછી આપણે એમાં 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરી દઈશું. જેવું કે મેં તમને પહેલાં જણાવ્યું, તમારી જોડે ટોમેટો કેચઅપ ના હોય તો તમે ટોમેટાની પ્યોરી પણ લઈ શકો છો. અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ સુધી ચડવા દઈશું અને સતત હલાવતા રહીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે. એની સરસ સ્મેલ પણ આવી રહી છે. તો હવે આપણે એની અંદર બેબી સેજન એટલે કે બેબી સરગવાની શીંગો એડ કરી દઈશું. જેવું કે મેં તમને પહેલાં જણાવ્યું, બેબી સરગવાનું શાક બનાવવા માટે નાની, નરમ અને કૂણી શીંગો જ પસંદ કરવાની, જેથી કરીને શાકમાં સરસ રીતે ચડી પણ જશે, એમાં રેશા પણ નહીં આવે અને ખાવામાં પણ મજા આવશે. આને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આશરે 1 થી 2 મિનિટ માટે ચડવા દઈશું. 1 થી 2 મિનિટ માટે ચડવા દીધા પછી આપણે એમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું. ખાસ ધ્યાન રાખવાનું કે પાણી વધારે ના પડી જાય. હવે આપણે એને મિક્સ કરી લઈશું અને 5 થી 7 મિનિટ સુધી ચડવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ શાકને ચડવા દેવાનું છે. સરગવાથી સાંધાના દુખાવા દૂર થાય છે, તે હાડકાં મજબૂત કરે છે અને ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ગુણકારી હોય છે. આવા અનેક ગુણો સરગવામાં હોય છે. તો તમે પણ આ ઉનાળામાં આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો મિત્રો તમને એવું લાગે કે શાકમાં થોડું પાણી એડ કર્યા જેવું છે તો તમે પાણી ઉપરથી પણ એડ કરી શકો છો. હવે આપણે એની અંદર બટર એડ કરીશું. તમે બટરની જગ્યાએ મલાઈ પણ એડ કરી શકો છો, પણ મેં મલાઈને સ્કીપ કરી અને બટર એડ કર્યું છે. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ આપણું શાક ચડતું જશે તેમ તેમ એનો કલર અને ટેક્સચર બંને બદલાતું જશે. તમે જોઈ શકો છો એની સ્મેલ પણ ખૂબ જ સરસ આવી રહી છે. આપણા શાકનો કલર હવે બદલાઈ ગયો છે. મિત્રો, તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને શાકને સર્વ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણું બેબી સરગવો, બેબી સેજન, બેબી ડ્રમસ્ટિકનું શાક. તો મિત્રો, આવી રેસીપી તમે ક્યારેય ટેસ્ટ પણ નહીં કરી હોય કે ક્યારેય ખાધી પણ નહીં હોય તો મિત્રો આ રેસીપી તમે ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો મિત્રો, મેં શાકને રોટલીની સાથે સર્વ કરી લીધું છે. મિત્રો, આની સ્મેલ અને આનો ટેસ્ટ એટલો સરસ આવી રહ્યો છે કે મને મોઢામાં પાણી આવી ગયું છે. તો હું તો જાઉં છું બેબી સરગવાનું શાક ખાવા માટે. અને હા, તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આવજો.